તો આજે સમય રૈનાનો મેં વિડીયો જોયો એક હમણાં લેટેસ્ટમાં અપલોડ કર્યો છે ને. ભાઈ હું વિડીયો બનાવ્યો છે. હું યુઝ્યુઅલી કોઈ દી આવા વિડીયો જોતો નથી, કોઈ દી એટલે ક્યારેય નથી જોયો યુટ્યુબમાં, પણ આની રીલ્સ જ એટલી આડી આવતી હતી ને કે જોવો પડ્યો. એ વિડીયોમાં એણે બહુ બધું કીધું છે. જે છેલ્લે એણે શો બનાવ્યો હતો એમાં એણે હું છું તું કોન્ટ્રોવર્સી ના તેન, એમાં છેલ્લે મોરલ ઓફ ધ સ્ટોરી એમ છે કે જ્યારે તમારો ખરાબ સમય છે ને, જેવો તેવો ખરાબ નહીં, બહુ એટલે બહુ ખરાબ, ત્યારે કોઈ એટલે કોઈ સાથ નહીં આપે. તમે ગમે એટલાને ઓળખતા હશો, ગમે એવડી તમારી ઓળખાણ હોય, પણ મા બાપ અને ફ્રેન્ડ, જે ખાસ ફ્રેન્ડ હોય ને, એની સિવાય તમારી સાથે કોઈ એટલે કોઈ નહીં ઊભું હોય. એટલે ફ્રેન્ડ્સને, મા બાપને પ્રાયોરિટી આપો. બાકી દુનિયા તો કાંઈ કામમાં નથી થવાની, કોઈ કામમાં નથી થવાનું.